સુરતમાં ગટર સાફ કરવા ઉતરેલા મજૂરોના મોત થયા છે. નાનીવેડ ગામમાં ગટર સાફ કરનારા મજૂરોના મોત થયા, જેમાં બે મજૂરના ગેસ ગુંગળામણથી મોત થયા છે. બંને ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરીને બંનેને બહાર કાઢવામાં આવ્યા, ત્યારે સેફટીના સાધનો કે વ્યવસ્થા વગર જ ઉતરેલા યુવકના મોત થતા તંત્ર પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આવી ઘટના બને છે ત્યારે અનેક સવાલ તંત્ર પર ઉઠે છે, પણ કામ આ જ રીતે થતું હોય છે અને કોઈ પણ સેફટી વગર જ આ રીતે જે મેનહોલ હોય છે તેને સાફ કરવા માટે ઉતારવામાં આવતા હોય છે લોકોને, અને બેદરકારીથી મોત પણ થતા હોય છે. તો ક્યારે સેફટીના સાધનો વિકસાવશે તંત્ર અને સેફટીના સાધનો સાથે મજૂરોને સફાઈ કામ કરાવાશે? ત્યારે વારંવાર આ પ્રકારની ઘટનાઓ અનેક વખત સામે અત્યાર સુધીમાં આવી ચૂકી છે. તો બેદરકારીથી ફરી એકવાર બે મજૂરોના મોત થયા છે. આ પ્રકારની જ ઘટના અનેક વાર સામે આવી ચૂકી. થોડાક સમય પહેલા વડોદરામાં પણ આ જ પ્રકારની ઘટના સામે આવી હતી, જ્યારે ખાળકો સાફ કરવા માટે ઉતર્યા હતા ત્યારે, અને ફરીવાર જ્યારે સુરતમાં આ પ્રકારની ઘટના સામે આવી છે. કોઈ પણ પ્રકારની સેફટી વિના જ્યારે ઉતારવામાં આવે છે અને ત્યારે આ પ્રકારની ઘટનાઓ વારંવાર બનતી રહે છે. સેફટી વગર ઉતરેલા યુવકના મોત થતા તંત્ર પર સવાલ થયા છે. આ પ્રકારના સવાલ થોડા દિવસો સુધી થશે. ફરી પાછા કોઈ આ રીતે મોત જ્યારે થશે ત્યારે ફરી પાછા તંત્ર પર સવાલ થશે. પણ મહત્વની વાત એ છે કે તંત્ર દ્વારા સેફટીના સાધનો વગર કેમ મજૂરોને ઉતારવામાં આવે છે, સેફટીના સાધનો ક્યારે વિકસાવવામાં આવશે, તે સૌથી મોટો સવાલ છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા શૈલેષ ત્રિવેદી પાસેથી. શૈલેષ, વારંવાર તંત્ર સેફટીના સાધનો વગર મજૂરોને આ રીતે મેનહોલમાં ઉતારે છે, તેમના મોત થાય છે, ફરીવાર તેમના તંત્ર પર સવાલો થાય છે અને આખો મામલો શમી જાય છે, શું વધુ માહિતી? ચોક્કસપણે આપે જે કહ્યું એવી જ બેદરકારી સુરતમાં હવે જોવા મળી છે. વડોદરા બાદ સુરતમાં આવી બેદરકારી મહાનગરપાલિકાની જોવા મળી છે. બપોર પછીની મોડી સાંજની આ ઘટના છે. બે વ્યક્તિઓના મેનહોલ સાફ કરવાના કોઈ પણ જાતના સેફટીના સાધનો વગર ઉતારવામાં આવ્યા હતા અને તેને લઈને ગેસની ગુંગળામણથી બે વ્યક્તિના મોત થયા છે. એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું હતું અને બીજી વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયાની વિગતો મળી રહી છે. પરંતુ ચોક્કસપણે જે રીતે વારંવાર કોર્ટમાં ટકોર થાય છે, સરકાર દ્વારા ટકોર થાય છે, પરંતુ જે સ્થાનિક તંત્ર છે એ સુધરવાનું નામ નથી લેતું અને આવી બેદરકારી ગ્રાઉન્ડ લેવલે રાખવામાં આવે છે. ચોક્કસપણે ઓન પેપર તમામ તકેદારીની વાત કરવામાં આવે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે જે કામગીરી થાય છે એમાં આટલી બેદરકારી રાખવામાં આવે છે અને પરિણામે મજૂરોએ અભણ મજૂરોના જીવ જોખમમાં મુકાય છે, તેમને જીવ ગુમાવવાનો વખત આવે છે. સુરતમાં પણ ચોક્કસપણે આ બેદરકારી જે છે સ્થાનિક તંત્રની એ સામે આવી છે. આ તંત્રમાં આ મામલે જો હવે કોઈ વ્યક્તિ ફરીથી કોર્ટમાં જશે તો ચોક્કસપણે મામલો કોર્ટમાં જશે, પરંતુ જે બે પરિવાર નોંધારા બન્યા છે એ વાત પણ ચોક્કસ છે. જી જી જી, આભાર શૈલેષ માહિતી આપવા બદલ. તો જે તંત્ર દ્વારા મજૂરોને આ રીતે મેનહોલમાં ઉતારવામાં આવે છે, જે અધિકારીઓ ઉતારતા હોય છે તેમણે આ રીતે ઉતરવું જોઈએ, તો તેમને ખબર પડશે કે આ જે મજૂરો ઉતારતા હોય છે વગર સેફટીએ, તેમના મોત થતા તેમના પરિવારમાં શું આક્રંદ છવાતો હોય છે અને તેમને શું તકલીફ થતી હોય છે.